पाटण पालिकामां प्रमुख स्मिताबेनની અધ્યક્ષતામાં સામાન્ય સભા બુધવારે મળી હતી, જેમાં ઉગ્ર દલીલબાજી સાથે સત્તાપક્ષ ભાજપ, વિપક્ષ કોંગ્રેસ અને અપક્ષ દ્વારા ગેરકાયદે બાંધકામો અંગે બેવડા ધોરણો તેમજ ગેરવહીવટી સહિતના મુદ્દે ચીફ ઓફિસરને ઘેરવાનો પ્રયાસ કરી આક્ષેપોની ઝડી વરસાવી હતી, જેમાં ચીફ ઓફિસર દ્વારા સ્વબચાવમાં એકબીજા તર્ક રજૂ કર્યા હતા, પરંતુ સભ્યો તેનાથી પૂર્ણ સંતોષ ન થઈ આક્ષેપબાજી ચાલુ રાખી હતી। સામાન્ય સભામાં એજન્ડાના 105 અને વધારાના 10 પૈકી સફાઈ કામદારોની ભરતીના એકમાત્ર કામ સિવાય બાકીના તમામ 114 કામો વિપક્ષ અને એક અપક્ષના વાંધા સાથે મંજૂર કરી લેવાયા હતા। સત્તાપક્ષ દ્વારા સ્ટ્રીટ લાઇટ સહિત અન્ય કામોના બાકી બિલ ચૂકવવા રજા ચિઠ્ઠીનો ભંગ કરી થતા બાંધકામો તોડી પાડવા તેમજ અલગ અલગ એજન્સીઓને ફાળવેલા હોર્ડિંગની ભાડાની રકમમાં રૂપિયા 18 લાખ લેણા નીકળે છે, તેના માટે જવાબદારી નક્કી કરી કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી। જ્યારે અપક્ષ ડોક્ટર નરેશ દવે અને વિરોધ પક્ષ નેતા ભરત ભાટિયાએ સત્તાપક્ષ સામે બહુમતીના જોરે ભ્રષ્ટાચાર કરવા માટે કામો મંજૂર કરી દેવાયા હોવાના આક્ષેપ કરી અમે લેખિત વાંધો દર્શાવ્યો છે અને મ્યુનિસિપાલિટી કમિશનર સમક્ષ બોર્ડની કાર્યવાહીને પડકારવાનું જણાવ્યું હતું। સ્ટ્રીટ લાઇટ શાખામાં રૂપિયા 2 કરોડના કામો 5 વર્ષથી પેન્ડિંગ છે અને જે કામો થયા છે તેનું બિલ ચૂકવવામાં આવતું નથી। સત્તાપક્ષના શૈલેષ પટેલે તમામ શાખાના જે કામો થયેલા છે તેમાં દરેકને થોડી થોડી રકમ ચૂકવણી કરવા સૂચન કર્યું હતું। અપક્ષ નરેશ દવે જણાવ્યું કે વીજ કંપનીનું દેવું વધારે બાકી હોવાથી સ્ટ્રીટ લાઇટના કામોને મંજૂરી આપવામાં આવતી નથી। સત્તાપક્ષમાં તાકાત હોય તો 6 મહિનામાં કામો મંજૂર કરાવી દો। રજા ચિઠ્ઠીના નિયમોનો ભંગ કરીને થયેલા ગેરકાયદેસર બાંધકામ અંગે સત્તાપક્ષના શૈલેષ પટેલ, મનોજ પટેલ, મુકેશ પટેલે જ્યારે અપક્ષ નરેશ દવે અને વિપક્ષ ભરત ભાટિયાએ ઉઠાવેલા મુદ્દામાં જલારામ ચોક, જૂના રેડક્રોસ ભવન, ટીપી સ્કીમનો પ્લોટ, રાજમહેલ રોડ અને બગવાડાથી દોશીવટ સુધીની 5 થી 6 દુકાનો સામે સવાલ ઉઠાવ્યા હતા, જેમાં એકમાત્ર રાજમહેલ રોડ પર બાંધકામની રજા ચિઠ્ઠી રદ કરવા અને અન્ય કિસ્સામાં નોટિસો આપવાનો ઠરાવ કરાયો હતો। જળચોક અને ખાન સરોવર પાસેના શરતભંગના કામો ચર્ચામાં લેવાયા ન હતા। વિપક્ષે સત્તાપક્ષના મળતિયાઓના દબાણકારોને નોટિસ આપી હોવાની પ્રતિક્રિયા આપી હતી। પારેવા સર્કલ અને સૂર્યનગર પમ્પિંગ સ્ટેશન પર નવીન બોરવેલ માટે વીજ કનેક્શન, ભૂગર્ભ ગટર અને 2માં વાર્ષિક મરામત અને નિભાવણી, અલગ અલગ 33 વિસ્તારોમાં સીસી રોડ બ્લોક, પેવિંગ કમ્પાઉન્ડ વોલ સ્ટ્રમ વોટર, મુખ્યમંત્રી સડક યોજનામાં અલગ અલગ 13 વિસ્તારમાં રોડ રસ્તા બ્લોક પેવિંગ, 3 વિસ્તારોમાં સંરક્ષણ દિવાલ, ફિલ્ટર પ્લાન્ટ પાસેનું નાળું પહોળું કરવું, બ્રહ્માકુમારી કેનાલ પર સંરક્ષણ દિવાલ, મોતીશા ચામુંડા સોસાયટી, TB3 રસ્તા વ્રજ ગાર્ડન સોસાયટી અને કાલી બજાર ખાલકપુરામાં ભૂગર્ભ ગટર, અમૃત યોજના હેઠળ જુદા જુદા 13 વિસ્તારમાં નવીન ફૂટપાથ, હેરિટેજ રોડ પર નાણાં પંચની ગ્રાન્ટમાંથી નવીન વીજળીના થાંભલા નાખવા, બગીચાઓનો વિકાસ કરવાના કામોને સત્તાપક્ષે બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યા હતા। ત્યારે સામાન્ય સભા પૂર્ણ થઈ ગયા બાદ પાલિકાના ઉપપ્રમુખ અને શાસક પક્ષના નેતા વચ્ચે વોટર વર્કર્સના કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા બાબતે શાબ્દિક યુદ્ધ થતા શાસક પક્ષના નેતાઓ તેનો ઠરાવ સભાખંડમાં દોડી આવ્યા હોવાના દ્રશ્યો કેમેરામાં કંડારાયા હતા। પાટણ નગરપાલિકાની સામાન્ય સભા એ નિયમ મુજબ મળતી હોય છે। એજન્ડાને જે પણ કામો હોય એ નિયમ મુજબ પ્રમુખશ્રીને સહીથી એજન્ડાના કામો આવતા હોય છે, પણ શાસક પક્ષના અમુક સભ્યોને જેમને નિયમની ખબર નથી, નગરપાલિકાના એક્ટની ખબર નથી, એવા સભ્યોએ નગરપાલિકાના પ્રમુખને ગેરમાર્ગે દોરીને અને અમુક કામો નગરપાલિકામાં લાવેલા હતા। તેમજ નગરપાલિકામાં એક તળાવ ખોદવાનું જે દેખીતું ભ્રષ્ટાચારનું કામ હતું, એક એજન્સી 1,51,000માં ફક્ત એક જ તળાવને નગરપાલિકામાં પૈસા જમા કરાવવાની મંજૂરી આપે છે અને એક એજન્સી ફક્ત 75 રૂપિયા તળાવ ખોદવાની મંજૂરી આપે છે। તેમ છતાં પણ એક એજન્સીને જે L1 હતી એને કેન્સલ કરીને અને L2 સાથે કોઈ પણ નેગોશિએશન ના થાય, પણ તેમ છતાં પણ નિયમ વિરુદ્ધ આ નગરપાલિકા ભ્રષ્ટાચારી સત્તાધીશોએ એની સાથે નેગોશિએશન કરીને 1,61,000થી રકમથી 2 તળાવ ખોદવાની કામગીરી આપી હતી। પણ દુઃખની બાબત એ છે કે જ્યાં 2 તળાવ ખોદવાની વાત હતી ત્યાં ફક્ત 1 જ તળાવ ખોદાયું છે અને નિયમ વિરુદ્ધ તળાવ સ્થળ પરિસ્થિતિ આપ જોઈ શકો છો। બીજું રહી ભ્રષ્ટાચારની પાટણમાં આ છડે ચોક ભ્રષ્ટાચારના કામ ચાલી રહ્યા છે, આ લોકોની ભાગપટાઈ હોય કે શું એમને ખબર પડતી નથી। ભ્રષ્ટાચારની કામગીરીના કામો બોર્ડમાં ઉજાગર કરવાના, એ કામો જ્યારે બોર્ડમાં મંજૂર થાય છે ત્યારે બીજા આવતી સામાન્ય સભાનું જે બોર્ડ હોય એમાં ઠરાવ પુનઃવંચાણ કરી અને એમાં સુધારો કરી અને જે ગેરકાયદેસર બિલ્ડિંગ બિલ્ડરો બનાવે છે એને બચાવવાની કામગીરી આ શાસક ભાજપના લોકો કરી રહ્યા છે। આ બિલ્ડિંગમાં પોતાની મજૂરી કરીને પોતાનું જીવન નિર્વાહ કરતો હતો, કુદરતના પ્રકોપના કારણે એની છત પડતા એ નગરપાલિકાએ
જો હુકમીથી એ મોદીનું બાંધકામ તોડી પાડ્યું છે, જે ખરેખર નગરપાલિકા તોડી ના શકે. નગરપાલિકાએ ગેરકાયદેસર બાંધકામ તોડવું જોઈએ. પહેલાં નગરપાલિકા મૌખિક મંજૂરી આપે છે અને ગરીબ મોદીને મારવાથી કોઈ ફાયદો ખરી? શું નગરપાલિકા ફક્ત અને ફક્ત ગરીબ સમાજ ઉપર જોખમી કરવા બંધાયેલી છે? જે તમે તમામ કામમાં વાંધો લીધો છે, ક્યાં ચેલેન્જ કરવાનો છે? અમે અને અપક્ષના અમારા બીજા સભાસદ અમારા સાથી મિત્ર અમે સાથે રહી ગાંધીનગરમાં રિજિયોનમાં અને નિયામકશ્રીમાં અમે આનો વાંધો રજૂ કરશું. ઘણા દુઃખ સાથે કહેવું પડે છે, અમે તો અપક્ષ સભ્ય ચૂંટાયેલા હતા અને નગરપાલિકાને એ ચૂંટાયેલી શાસક પક્ષને અમે અગાઉ ભૂતકાળના 2-3 બોર્ડોમાં સપોર્ટ આપેલો, પરંતુ આજના બોર્ડમાં ભ્રષ્ટાચારના 3-4-5 કામો હતા. ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને સજા કરવાના કામો હતા અને ગેરકાયદેસર શોપિંગ સેન્ટરોની ઉપર એક્શન લેવાના કામ હતા. આ તમામ કામો ઉપર કોઈ પણ તંદુરસ્ત ચર્ચા થાય નહીં અને પાટણમાં એ લોકોની છાપ બગડે નહીં એ માટે એમણે જો હુકમીથી બહુમતીના જોરે બધા કામો મંજૂર કરીને ઊભા થઈ ગયા છે, જે અંગે અમે અને વિપક્ષના ભરતભાઈ ભાટિયા અને એમના સભ્યોએ સખત વાંધો આપીને લેખિત વાંધો આપ્યો છે. અને આ અંગે અમે ઉત્તર ગુજરાતના કમિશનર રિજિયોનલ કમિશનરમાં લેખિતમાં રજૂ કરીશું અને એની ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. ક્યાંક ને ક્યાંક બાંધકામી રજા ચિક્કીમાં પણ બેધારી નીતિ શાસક પક્ષની જોવા મળી છે, આ બધા આપ શું કહેવા માંગો છો?